બેસન મેથીના ગોટા તો આપણે અનેક વાર બનાવીએ, પણ શિયાળાની આ ઠંડીમાં અંદરથી ગરમાવો લાવી દે તેવા ટેસ્ટી, ચટપટા, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર પોચા એવા આજે બાજરી અને જુવારના ગુણોથી ભરપૂર ગોટા બનાવીએ, જે બાજરી ખાવાની ના પાડતા બાળકોને પણ ભાવે અને ચાવવાની તકલીફવાળા વડીલોને સડસડાટ ગળા નીચે ઉતરી જાય. વળી તેની સાથે લીલા લસણમાંથી ખૂબ જ અલગ ટેસ્ટી ચટપટી ચટણીની રીત તો જોવા જેવી અને ચાખવા જેવી છે, જે આ જુવાર બાજરીના ગોટાનો સ્વાદ બમણો કરી નાખે. તો જુવાર બાજરીના ગોટા બનાવવાની શરૂઆત સૌથી પહેલાં અથવા તો ઓરસિયા ઉપર 1 ટીસ્પૂન સૂકા ધાણા, અડધી ટીસ્પૂન અજમો અને અડધી ટીસ્પૂન જીરું ઉમેરી પથ્થર વડે તેને એકદમ સરસ મસળી લેવાનું. આ ત્રણેય વસ્તુ ડાયજેશન માટે તો સારી છે, સાથે ગોટાનો સ્વાદ વધારનાર છે. બસ આવી રીતે પથ્થરથી લસોટી અને અધકચરા કરવાથી તેની ફ્લેવર અને સ્વાદ ઉભરી અને બહાર આવે. એટલે વધારે ના મસળતા તેને હવે સાઈડમાં રાખી દઈએ. હવે જુવાર બાજરીના ગોટા બનાવવા માટે એક મોટા વાસણમાં 1 કપ બાજરીનો લોટ સાથે અડધો કપ જુવારનો લોટ અને તેની સાથે આ ગોટાને ક્રિસ્પી પડ કરવા માટે 1/4 કપ ચોખાનો લોટ ઉમેરીએ. સાથે અત્યારે ખૂબ જ મળતું લીલું લસણ છે ને, તે મોટા ટુકડામાં સમારી અને વધારે પ્રમાણમાં એટલે કે લગભગ અડધો કપ ઉમેરશું. તેની સાથે 50 ગ્રામ જેટલી લીલી મેથીની ભાજીને ધોઈ અને સમારી ઉમેરવાની. પણ મેથીની ભાજી આ ગોટામાં ઉમેરવી ઓપ્શનલ છે. સાથે સમારેલી કોથમીર પણ 1/4 કપ ઉમેરશું. હવે 2 તીખા લીલા મરચાંના નાના ટુકડા અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરવાના. તેની સાથે મસાલામાં આપણે વાટેલા જીરું, અજમો અને સૂકા ધાણા ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને 1 ટીસ્પૂન તેલ ઉમેરશું. તેની સાથે અડધા લીંબુનો રસ નીચોવી લેવાનો, જેથી બેકિંગ સોડા છે ને તે એક્ટિવેટ થઈ જાય. હવે બધું હાથ વડે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું, જેથી મેથી, લીલું લસણ, આદુ, મરચાં બધું લોટમાં અને મસાલા ભળી જાય અને ક્યાંય ગાંઠા પણ ન રહે. ત્યાર પછી 1 કપ પાણી લઈ અને જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતું જવાનું અને ગોટા માટે મીડિયમ કન્સિસ્ટન્સીનું મિશ્રણ તૈયાર કરવાનું. શિયાળામાં બાજરીનો ઉપયોગ કોઈ પણ રીતે કરવો જોઈએ, તો જો આ રીતે બનાવીએ ને તો બધાને ભાવે. વળી અહીં આપણે લસણ, આદુ, મરચાંના બધું ટુકડા સમારી ઉમેર્યું છે, જેનો એક અલગ જ સ્વાદ આવે છે અને ગોટા ખૂબ ફરસા બને. માટે આ ગોટામાં આ રીતે બધું પેસ્ટ ના કરતા ટુકડામાં જ ઉમેરવાનું. અહીં ધીમે ધીમે કરી 1 કપ પાણી ઉમેરાઈ ગયું છે. હજી મિશ્રણ થોડું એવું થીક લાગે છે, માટે વધારે 1/4 કપ જેટલું પાણી ઉમેરી આ રીતે મીડિયમ કન્સિસ્ટન્સીનું મિશ્રણ બસ વડું પડી જાય ને એવું તૈયાર કરવાનું. હવે આ બનેલા બાજરી ગોટાના મિશ્રણને 10 મિનિટ રેસ્ટ આપીએ. એ દરમિયાન ખૂબ જ અલગ અને ચટપટી લીલા લસણની ચટણી બનાવવા માટે અહીં મેં લીલું લસણ 1/4 કપ મોટા ટુકડામાં સમારી સફેદ ભાગ અને લીલા પાન પણ લીધા છે, જેથી આ ચટણીનો સ્વાદ સરસ બને. સાથે 4 થી 5 ફુદીનાના પાન, 2 તીખા લીલા મરચાં, અડધો ઇંચ આદુના ટુકડા મિક્સરના જારમાં ઉમેરશું. તેની સાથે અડધી ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન સફેદ તલ ઉમેરવાના. સાથે અડધો કપ પાણીમાં પલાળેલી આંબલી પણ મિક્સરના જારમાં ઉમેરી દેવાની. તેની સાથે 1/4 કપ ગોળ, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી બધું એકદમ સરસ પીસી લેવાનું. પીસ્યા પછી લીલા લસણ સાથે હળદર અને ફુદીનાના સ્વાદ સાથેની આ ચટણીને ગળણીમાં કે જાળણીમાં ઉમેરશું. જારમાં થોડું એવું પાણી ઉમેર્યા પછી તે પણ સાથે ઉમેરી હાથ વડે બધું ગાળી લેવાનું, જેથી ચટણીમાં રહેલા આંબલીના છોડા છે ને તે દૂર થઈ જાય અને નીચે તરફ સ્મૂથ ચટણી મળે. ખૂબ જ સહેલાઈથી બની જતી આ ટેસ્ટી ચટણી ગોટા સાથે, ખમણ સાથે કે પછી બીજા ફરસાણમાં એકવાર બનાવીને જોજો. ખૂબ જ ઝડપથી અને એકદમ ટેસ્ટી બને છે. લીલા લસણનો અદ્ભુત સ્વાદ આવે છે. ગળાયેલી સ્મૂથ ચટણીમાં હવે અડધી ટીસ્પૂન સફેદ તલ ઉપરથી ઉમેરી મિક્સ કરી દેવાના. લીલા લસણની ચટપટી ચટણી તૈયાર છે. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થઈ ગયું છે, તો ગોટાનું થોડું એવું મિશ્રણ ઉમેરી તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તેલ થોડું ઓછું ગરમ છે, તો વધુ 1 મિનિટ તેલ ગરમ કર્યા પછી હવે ગોટાના મિશ્રણમાંથી થોડું મિશ્રણ હાથમાં લેતા જઈ અને ગરમ તેલમાં આ રીતે ગોટા પાડી દેવાના. કઢાઈમાં સમાઈને એટલા વડા પાડ્યા પછી એક સાઈડ લગભગ 1 થી 1.5 મિનિટ તળાવા દઈએ.
ત્યાર પછી મીડિયમ ફ્લેમ પર તળાતા આ ગોટાને ઝારા વડે ધીમે ધીમે કરી અને સાઈડ ચેન્જ કરતા એવું લાગશે કે કઢાઈમાં આ વડા ચીપક્યા છે, પણ નીચે તરફ ઝારાથી સહેજ જેવું પ્રેસ કરતા બધા વડા તેલમાં ઉપર આવી જશે. તો આ રીતે ચલાવતા જઈ અને સાઈડ ચેન્જ કરવાની છે અને બીજી સાઈડ પણ તળાવા દેવાના. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર લગભગ 4 થી 5 મિનિટ તળાયા પછી આ ગોટા ઉપરથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી પડ સાથે તળાઈ જાય ને એટલે તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાના. ગરમા ગરમ જુવાર બાજરીના ગોટાને બનાવેલી લસણની ટેસ્ટી ચટણી સાથે પીરસી દઈએ. ફરી બાકીના મિશ્રણમાંથી ગરમ થતા તેલમાં ગોટા પાડી અને તૈયાર કરી લઈશું. બતાવ્યું ને એ પરફેક્ટ માપથી જો બધી વસ્તુ ઉમેરીએ ને તો તેલ ભરાયા વગરના અંદરથી એકદમ જાળીદાર પોચા શિયાળા માટે ખૂબ જ ઉપયોગી આ જુવાર બાજરીના ગોટા બને છે. બનેલા ગોટા ગરમા ગરમ સવારે ચા સાથે કે પછી સાંજે જમવામાં બનાવો ને ઉપરથી એકદમ કોરા ક્રિસ્પી પડ સાથે અંદરથી ટુકડા કરતા જુઓ. ગરમા ગરમ અને જાળીદાર પોચા બનેલા આ જુવાર બાજરી લીલા લસણ અને મેથીના ગોટા ટેસ્ટી લીલા લસણની ચટણી સાથે પીરસો ને એટલે નાના મોટા બધાને મજા જ આવી જાય. બાળકોને પણ ભાવશે અને દાંતની તકલીફ હોય ને તેવા વડીલો ઇઝીલી ચાવી શકશે. તેની સાથે શિયાળામાં ખૂબ ઉપયોગી એવા બાજરી જુવારના ગુણો પણ મળે. તો આ શિયાળામાં જુવાર બાજરીના આ ગોટા જરૂરથી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં લખી કહેજો કે ઘરમાં બધાને ભાવ્યા કે નહીં. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. તેની સાથે અમારી કિચન સિરીઝ વોટ્સએપ ચેનલ પણ છે, તેને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.